टाइगर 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 પાંચ મહિના પછી અમારે આ કામ કરવું પડે હમણાં કરવું પડીએ હું છે તમારી ઘેર જામી ગાને કોર કાલે ન દે લે મને આ આવું બોલ દીજો જનાવરા ગોખરામાં એટલે એક જીતે છે તો હવા લાગે ખબર ને એક તો એ પણ માન માન જીતે ખબર છે યાદ છે ને 48 યાદ છે કે ઓલે વખતે 111 છે બોલતા નહીં કઈ નથી કોઈ દિક્કત જતો બધું કાકા ઓલા મને આઈ પકડ દો બટુ કાકા પેપ પેપ છે આ પેપ નું ખાનું પકડ દો એટલે ભગવાન વેચાઈ જાવ હાલો કેમેરામેન ને લીધે તમે કરી લેજો ને આડો ઈ નો થાય થઈ જાય મને આપ દેજો હું કરી દે નો થાય તારે હું બનાવી દે નીલે નો પુકારતો હા પુકે તે જવાબદારી હું વાત છે અંદર ડેટકા બેટકા નથી ને એટલે જાય ને ખબર જ છે અને તને ખબર છે વિડિયો ઉતારે તો આડો ઉતારે અમે થોડી આઝાદ કરીએ છીએ વિસ્તાર કરીએ જોઈ શકો તમે જંગલ એક નંબર અરે ચહેરા બોલો તમે એ લેવું એ આવું બીજું હાલો રેડી વિનંતી કરીને કહું છું કોઈને કરડીએ શૂટ કરીએ તો આયુર્વેદિક માનો અને તાંત્રિકને માનો તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું મહેરબાની કરીને કહું છું કે મારી કોપી કરશો નહીં કોપી કરશો તો જીવનો જોખમ થશે